નમસ્કાર મિત્રો, આજે લીલા વટાણાની કચોરી બનાવીશું. આ પક્ષીને કંસારો અથવા ટુકટુકીઓ કહેવાય છે. અંગ્રેજીમાં કોપર સ્મિથ બાર્બેટ કહેવાય છે. આ પક્ષી લક્કડખોદના નજીકના સગા કહેવાય છે, કારણ કે કંસારો પણ ઝાડમાં બખોલ કરીને માળો બનાવે છે. આ પક્ષી બહુ જ નાનું છે, પણ એનો અવાજ ખૂબ મોટો છે, એટલે આપ શોધવા જશો તો એને શોધતા જ રહી જશો. અને અત્યાર સુધી હું આ અવાજને કોયલનો અવાજ છે એમ સમજતો હતો, પરંતુ એ બાબતે હું ખોટો સાબિત થયો છું. અને આ મહાશયને આપ ઓળખતા હોય તો કોમેન્ટમાં જરૂરથી નામ જણાવશો. આજે આપણે લીલા વટાણાની કચોરી બનાવીશું. વટાણાના દાણાને આપણે ધોઈ લઈએ. લીલા વટાણામાં વિટામિન A, C, K અને કેટલાક બી વિટામિન્સ હોય છે, તથા આયરન, મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફાઇબર હોય છે. વટાણાને બાફવા મૂકીશું. લીલા વટાણામાં હાઈ પ્રોટીન હોય છે. પ્રોટીન આપણા શરીરમાં ગ્રોથ અને મેન્ટેનન્સનું કાર્ય કરે છે. ચાર કપ વટાણા લીધા છે આપણે. લીલા વટાણામાં આવેલ ફાઇબર પાચન ક્રિયામાં મદદરૂપ થાય છે અને કબજિયાત મટાડે છે. લીલા વટાણામાં વધારે ફાઇબર, હાઈ પ્રોટીન અને ઓછી કેલરી હોવાથી એ ખાધા પછી તમને લાંબો સમય સુધી પેટ ભરેલું લાગે છે, જે તમારી ઓવરઓલ કેલરી ઇન્ટેક ઘટાડે છે અને એના કારણે આપણને વજન ઓછું કરવામાં સહાયક બને છે. થોડી ખાંડ ઉમેરીએ. ખાંડ ઉમેરવાથી વટાણાનો કલર લીલો રહે છે. લીલા વટાણામાં આવેલ ફાઇબર તથા એન્ટીઓક્સિડન્ટ LDL કોલેસ્ટેરોલને ઓછું કરે છે અને હાર્ટ હેલ્થ ઇમ્પ્રૂવ કરે છે. લીલા વટાણામાં ઓછી કેલરી અને ફાઇબર હોવાથી તે લો ગ્લાયસેમિક ફૂડ કહેવાય છે, જે તમારી સુગર કંટ્રોલ કરવામાં મદદ કરી શકે છે. વટાણાના દાણા સરસ બફાઈ ગયા છે. લીલા વટાણામાં આવેલ એન્ટીઓક્સિડન્ટ રોગપ્રતિકારક શક્તિ વધારે છે. લીલા વટાણામાં આવેલ વિટામિન A આંખોની દ્રષ્ટિને હેલ્ધી રાખે છે. વટાણાને કાનાવાળી જાળીમાં આપણે કાઢી લઈએ. પરંતુ વટાણા વધારે ખાવામાં આવે તો પેટમાં બ્લોટિંગ કરી શકે છે. વટાણા લો ગ્લાયસેમિક છે, પરંતુ વધારે ખાવામાં આવે તો લો કાર્બ ડાયટ લેતા લોકો માટે તે યોગ્ય નથી. વટાણાને ક્રશ કરી લઈએ. જે લોકોને યુરિક એસિડ હોય, કિડનીની તકલીફ હોય, તેઓએ લીલા કે સૂકા વટાણા નહીં ખાવા. ચાર ચમચી જેટલી સેવને આપણે પાવડર બનાવી લઈએ. લીલા મરચાં, લસણ અને આદુને આપણે પીસી લઈએ. મિત્રો, આપણે 2 કપ સોજી વાપરવાના છીએ.
આપણે 2 કપ સોજી લીધી છે, તો એનાથી ડબલ એટલે આપણે અત્યારે 4 કપ જલ ઉમેરીએ છીએ. જલમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ. થોડા મેં અહીંયા સૂકા આખા મરચાંને ક્રશ કરીને ઉમેર્યા છે. 2 ચમચી જેટલા તલ ઉમેરીશું. એક ચમચી ક્રશ કરેલો મસાલો ઉમેરીએ. થોડા લીલા ધાણા ઉમેરીશું. હવે આપણે હલાવતા જઈશું અને થોડી થોડી સોજી ઉમેરતા જઈશું. લોટ સરસ બફાઈ ગયો છે. કઢાઈથી છૂટો પડવા માંડે એટલે આપણે એને ઉતારી લઈશું. ફુદીનાના પાનને આપણે થોડા થોડા કાપી લઈશું. આપણે મસાલો બનાવી લઈએ. વટાણાને ક્રશ કરીને મૂક્યા છે, એમાં આપણે લીલા ધાણા ઉમેરીશું. આદુ લસણ મરચાં ઉમેરીએ. ફુદીનાના પાન ઉમેરીશું. વરિયાળીનો પાવડર ઉમેરીએ. આમચૂર પાવડર ઉમેરીએ. કિચન કિંગ મસાલો ઉમેરીશું. શેકેલો જીરું પાવડર ઉમેરીએ. ધાણા જીરું ઉમેરીએ. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. કાજુ દ્રાક્ષ ઉમેરીશું. અહીંયા આપણે સેવનો જે પાવડર બનાવ્યો છે એ ઉમેરીશું. બધું હલાવીને મિક્સ કરી લઈએ. તેલવાળા હાથ કરીશું અને લોટને થોડો મસળીને તૈયાર કરીએ. હાથમાં થોડું તેલ લઈ લઈશું. હાથ પર તેલ લગાવી લઈશું. લોટનો લુવો લઈને આપણે હાથથી જ પ્રેસ કરીને આ રીતે પૂરી તૈયાર કરી દઈએ. વચ્ચે પૂરણ મૂકીને આપણે એને આ રીતે બંધ કરી લઈએ. મિત્રો, આ કચોરીને આપણે તળવાના નથી, અપમમાં શેકીને બનાવીશું.
પલટાવીને આપણે બીજી સાઈડે થોડા ક્રિસ્પી બનવા દઈશું. જે મિત્રો આ ચેનલ ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે તેઓને અમે ચોક્કસ બાંહેધરી આપીશું કે જો આપ અમારી ચેનલના દરેક વિડીયો જોશો તો આપને કોઈને કોઈ વિડીયોમાંથી એવી માહિતી મળશે કે જેનાથી આપની હેલ્થ ઇમ્પ્રૂવ થશે અથવા કોઈ એવી વાત જાણવા મળશે કે તમારું જીવન બદલી શકે. તો એને માટે આપણું સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે તથા અમારા વિડીયો જોઈને જે આનંદ તમે લઈ રહ્યા છો એ લાભ આપણા મિત્રોને પણ આપી શકો તે માટે મિત્રોને શેર જરૂર કરશો. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.